નમસ્તે જય મામાદેવ તન્ના એજ્યુકેશનલ કેમ્પસ ગોંડલ થી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું। કેમ છો બધા બાળકો? મજામાં છો ને? ચલો બાળકો, આજે આપણે ભણવાની શરૂઆત તો કરીશું, પણ એ પહેલા આપણે પ્રાર્થના કરીશું, માં સરસ્વતી માનું સ્મરણ કરીશું। બાળકો, આજનો વાર કયો છે? શનિવાર। તો મારી નોંધપોથી બુકમાં આજે આપણે શનિવારની પ્રાર્થના કરીશું। तो बद्दाना बे हाथ जोड़ेला आंखों बंद। तुम ही हो माता पिता, तुम ही हो, तुम ही हो बंधु सखा, तुम ही हो, तुम ही हो माता पिता, तुम ही हो, तुम ही हो बंधु सखा, तुम ही हो, तुम ही हो બાળકો। તો આજે શનિવાર છે, તો હવે આપણે હસ્તકલા, હસ્તકલા એટલે શું? તો કે હાથ વડે કરવામાં આવતી કલા, એટલે કોઈ પણ ના હાથથી આપ કોઈને શું અક્ષર સારા થાય છે, કોઈનો ડ્રોઈંગ સરસ થાય છે, તો કોઈને વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા આવડે છે, એવી કળા છે એ દર્શાવવામાં આવતી હોય છે। એટલે કે હાથ વડે કરવામાં આવતી કળાને હસ્તકલા કહેવામાં આવે છે। તો આજે આપણે હસ્તકલામાં પેજ નંબર 3 ઉપર એક સરસ મજાની ફોટો ફ્રેમ આપેલી છે, તે આજે જોઈશું। શું આપેલું છે? તો કે ફોટો ફ્રેમ આપેલી છે, અહીં સરસ મજાનું એક ડ્રોઈંગ આપેલું છે, વચ્ચે આપણને સ્પેસ આપેલી છે। તો હવે જોઈએ આપણને શું કહેવા માંગે છે। તો કે વેસ્ટેજ કંકોત્રીના કાગળમાંથી ફોટો ફ્રેમના માપનો ટુકડો કાપીને ચોરસ સફેદ જગ્યામાં ચોટાડો, તેના ઉપર દર્શાવ્યા પ્રમાણે પોતાનો ફોટો ચિપકાવવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી હસ્તકલા છે, એટલે પહેલું જ પેજ ખોલીએ તો આપણને કેમ ખબર પડે કે આ તમારી જ હસ્તકલા છે? જો તમે તમારો જ ફોટો ચિપકાવેલો હશે તો કોઈ પણ વ્યક્તિ ખોલશે તો ખ્યાલ આવી જશે કે આ બાળકની હસ્તકલા બુક છે। તો આપણે કઈ કઈ વસ્તુ જોશે? તો કે ચિપકાવવા માટે આપણે એક ફેવિક્વિક જોશે, ફેવિસ્ટિક છે, પછી કંકોત્રીનું કટિંગ કરવા માટે એક કાતર જોશે,
પછી ફોટો ચીપકાવવા માટે અહીં તમારે તમારો ફોટો ચીપકાવવાનો છે અને મેઇન વસ્તુ તો કે આપણી એક કંકોત્રી જોશે કોઈ પણ વેસ્ટેજ કંકોત્રી લેવાની છે તો ચલો સૌપ્રથમ આપણે આ કંકોત્રી માપનું કટિંગ કરીને નીચે આપણને આ બોક્સ આપેલું છે એમાં આપણે ચીપકાવીશું તો ચલો પહેલા આપણે તેનું માપ લેશું તો કે સરસ મજાનું માપ લીધા પછી આપણે શું કરવાનું છે તો કે એનો કટિંગ કરવાનું છે આગળ પાછળ બંને સાઈડથી કટિંગ કરી લેશું સરસ મજાનો એક ચોરસ ટુકડો કટિંગ કરવાનો છે અને આપણે જોઈ લેશું કે આ એજ માપનો બન્યો છે કે નથી બન્યો એમ પેલા ચીપકાવ્યા વગર આપણે નીચે રાખશું વેરી ગુડ હવે આપણે શું કરીશું તો કે પાછળ ફેવીસ્ટિક છે એને ખોલીને આપણે એની અંદર ગમ લગાવી દેશું જેથી આ કંકોત્રીનો ટુકડો છે એ નીચે ચીપકી જાય ચલો આપણે અહીં આ કંકોત્રીના ટુકડાને ચીપકાવી દેશું બધી બાજુ એક જ સરખી જગ્યા આવે એવી રીતે ચીપકાવવાનું છે ચલો ત્યારબાદ પછી શું કીધેલું છે તો કાપીને ચોરસ સફેદ જગ્યામાં ચીપકાવી દીધો તેના ઉપર આપણે પોતાનો ફોટો ચોટાડવાનો છે તો અહીં મારી પાસે આ ફોટો છે તેમને હું અહીં લગાવું છું તમારે એવી જ રીતે લગાવવાનો છે તમારો ફોટો તમારે તમારો ફોટો અહીં લગાવવાનો છે એકદમ વ્યવસ્થિત એકદમ સેન્ટરમાં આવે એવી રીતે તો વિદ્યાર્થી મિત્રો આ સરસ મજાનું પેજ નંબર 3 પરનું જે વર્ક છે ફોટો ફ્રેમ આપણે આપણી ફોટો ફ્રેમ છે એ તૈયાર કરી છે તો આવી જ રીતે તમારે તમારી ફોટો ફ્રેમ તૈયાર કરીને હોમવર્કમાં તમારે મોકલવાની રહેશે અને આજે બીજું શું વર્ક હતું તો કે ગીત સંગીત બુકમાંથી છોડકણા એ પણ તમારે ગાવાના છે અને શીખવાના છે થેન્ક યુ ચલો બાળકો મારી નોંધપોથીમાં આજે આપણે હોમવર્ક નોંધી લેશું આજે આમ જોઈએ તો હોમવર્ક તો નથી જ પણ શું છે આપણે ક્લાસમાં જે વર્ક કરેલું છે એ જ વર્ક તમારે હોમવર્ક તરીકે બતાવવાનું રહેશે તો આજે કયો વાર છે શનિવાર તો શનિવારે ગીત સંગીત અને હસ્તકલાનું આજે ગીત સંગીતમાં તમે શું કર્યું તો કે જોડકણા ગાયા ને તો અત્યારે આપણે હસ્તકલાની જે એક્ટિવિટી છે તમારો ફોટો ચીપકાવવાનો છે કંકોત્રીમાંથી કટિંગ કરીને એ જ વર્ક તમારે હોમવર્ક તરીકે મોકલવાનું રહેશે તો ચલો આજે પહેલા આપણે તારીખ નોંધી લઈએ તો કે આજની તારીખ છે 10 સાતમો મહિનો એટલે 7 લખીશું - 2021 તો શુક્રવાર પછી કયો વાર આવે બાળકો તો કે શનિવાર તો નીચે લખીશું સ ન ને રસ્વૈની શનિવાર ચલો હસ્તકલામાં આજે આપણે વર્ક કર્યું એ જ વર્ક તમારે હોમવર્ક તરીકે મોકલવાનું છે તો ચલો લખો સ અડધો ત ને સ જોડેલો હસ્ત પછી લખો ક લને કાનો લા હસ્તકલા પાના નંબર તો કે પાના નંબર 3 પને કાનો પા નને કાનો ના નીચે લખો નંબર નંબરની જગ્યાએ ફક્ત નમ -03 જે ચિત્ર તમને કીધું છે તમારું ચોટાડવાનું છે ફોટો એ તમારે વર્ક કરવાનું છે
તો લખો કરવું. કંકોત્રી નું કટિંગ કરીને સરસ મજાનો ફોટો છે એ ચીપકાવવાનું છે. એ જ વર્ક તમારે સોમવારે મોકલવાનું છે હોમવર્ક તરીકે. થેન્ક યુ.